લાઈવ ચાલુ થયું માતાજી? જો તું હરે કૃષ્ણ, લાઈવ સ્ટાર્ટ થયું? હા માતાજી, થઈ ગયું છે. યશોદાનંદન રચિ છે આ રેકોર્ડિંગ કેમ આવે છે? લાઈવ જ આવે છે માતાજી. લાઈવ આવે છે માતાજી. ઓકે, સ્ક્રીન આવી ગઈ? હા હરે માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. દંડવત આપ પ્રણામ. સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રેકોર્ડિંગ કેમ રિપીટ કેમ થાય છે બધું એ ખબર નથી પડતી. ક્લિયર જ વોઇસ છે તમારો, આમાં સંભળાય છે. રિપીટ થઈ રહ્યું છે. રિપીટ થાય છે. રેકોર્ડિંગ નથી હું બોલું છું, રિપીટ થાય છે. તમારા નજીક હશે ડિવાઇસ માતાજી, એટલા માટે એવું થતું હશે. હરે કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ભાવિન પ્રભુજી આવી ગયા છે. હા, હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદ બેંગ્લોર નંદુર તરફથી આજે આપણે આ ભગવદ ગીતાના 10મા અધ્યાય તરફ પ્રયાણ કરી રહ્યા છીએ અને ગોવિંદ હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌથી પહેલા મંગલાચરણ લઈશું. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાન્તિકम्. હરે કૃષ્ણ માતાજી. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદ કમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્ર જાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે હરે કૃષ્ણ, કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ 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 હરે હરે. હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચંદ્રિકા માતા હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નૈના માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ભાનુ માતાજી હરે કૃષ્ણ. જિગ્નેશ ગોસાઈ પ્રભુજી હરે કૃષ્ણ. દર્શના ભટ્ટ માતાજી, શોભના ઓરા માતાજી હરે કૃષ્ણ. ભાનુબેન
હરે કૃષ્ણ અમરીશ પ્રભુજી, હરે કૃષ્ણ ચંદ્રિકા માતાજી, હરે કૃષ્ણ નૈના ઠક્કર માતાજી, હરે કૃષ્ણ માતાજી. આજે આપણે અધ્યાય 10, જેને કહેવાય ને મારો ખૂબ જ પ્રિય અધ્યાય છે, વિભૂતિ યોગ. અને આ વિભૂતિ યોગ એટલે આપણે જેને કહેવાય ને કે ભગવાનની આપણે વિભૂતિ જાણવાના છીએ. જે જૂના પાર્ટિસિપેટ છે એ લોકો તો જાણે છે, પણ આપણે જે આપણે 10મા અધ્યાયમાં જે એ કેવી જાણી છે, આપણે કેટલી જાણી છે ભગવાનનો એક કહેવાય ને અંશ માત્ર પણ જાણતા નથી. ભગવાનની વિભૂતિ ખૂબ વિશાળ છે. તો વિભૂતિ યોગ, તો આ અધ્યાયનું નામ છે વિભૂતિ યોગ. આપણે જયારે કર્મયોગને સમજીએ છીએ તો આપણે શું સમજીએ છીએ કે કર્મ દ્વારા ભગવાનની પ્રાપ્તિ. કર્મયોગ એટલે યોગ એટલે જોડાવું. તો કર્મ દ્વારા ભગવાનની પ્રાપ્તિ, જ્ઞાન દ્વારા ભગવાનની પ્રાપ્તિ. તો પછી વિભૂતિ દ્વારા ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે? કે વિભૂતિ જાણવાથી આપણને ભગવાનની પ્રાપ્તિ, વિભૂતિ દ્વારા ભગવાન સાથે જોડાવું. કર્મ દ્વારા કર્મયોગ, કર્મ દ્વારા જોડાવું. જ્ઞાન યોગ, જ્ઞાન દ્વારા જોડાવું. તો વિભૂતિ યોગ, તો વિભૂતિ દ્વારા ભગવાન સાથે જોડાવું. તો આ તો બહુ સરસ સહેલું થયું ને. કર્મ દ્વારા જોડાવું તો અઘરું છે, જ્ઞાન દ્વારા જોડાવું તો અઘરું છે. તો ભગવાનની ફક્ત વિભૂતિ જાણવાથી જો ભગવાન દ્વારા જોડાવી શકાતું હોય તો એ કેટલું સારું કહેવાય, ઈઝી કહેવાય ને. સારામાં સારું જેને કહેવાય કે રસ્તો છે તો કે ભગવાનની વિભૂતિ જાણવાથી ભગવાનને સાથે જોડાઈ જવાય. તો કેવું કહેવાય આપણા બધા માટે, કહેવાય ને એકદમ ઈઝી રસ્તો કે વિભૂતિ જાણી અને આપણે ભગવાન સાથે જોડાઈ જશું, એટલે કહેવાય છે વિભૂતિ યોગ. વિભૂતિ યોગનું મહત્વ ખૂબ છે. એટલા માટે આજે આપણને અહીંયા 9 અધ્યાય પૂરા કરીને 10મા અધ્યાયમાં, એટલે આમ કહેવાય ને કે પૂરે ભગવાને અડધી ગીતા કહી દીધી. ઓલમોસ્ટ ભગવાને આપણને 50% ગીતાનું જ્ઞાન આપણને ભગવાને આપી દીધું છે. અને પછી આપણને આજે વિભૂતિ યોગ આપણને ભગવાન સમજાવવા જઈ રહ્યા છે, અને ભગવાન આપણને વિભૂતિ યોગનું જ્ઞાન આપવા જઈ રહ્યા છે. તો આપણને બધાને ખબર છે કે ભગવાન ફક્ત 5000 વર્ષ પહેલા જ અહીંથી વિદાય થઈ ગયા છે. તો 5000 વર્ષ પહેલા વિદાય થઈ ગયા છે, અને જયારે એઝ અ રામ તરીકે ભગવાન અવતાર લીધા તો એને 8,34,000 વર્ષ થઈ ગયા. રામ છે થઈ ગયા 8,34,000 વર્ષ. તે છતાં આપણને ખબર કે આપણે રામ સેતુનું જે સાયન્ટિસ્ટો છે એ લોકો રિસર્ચ કર્યું, એના પર પિક્ચર બન્યા. હરે કૃષ્ણ, જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એટલા લાખો વર્ષ પહેલા જયારે રામ ભગવાન અવતરણ થઈ ગયું તો એમના પણ અવશેષો આપણને પ્રાપ્ત થાય છે. તો પછી આપણને થાય ને ભગવાન કૃષ્ણ ભગવાન તો ફક્ત 5000 વર્ષ પહેલા થઈ ગયા છે, તો એમના અવશેષો કેમ નહીં? જો અત્યારે આપણને જેને કહેવાય કે આપણે બધા આ જે બી લોકો અત્યારે જીવન વ્યતીત કરી રહ્યા છે એ લોકો એમ તો ખૂબ નસીબદાર છે. જો એક પેલું કારણ છે આપણે મનુષ્ય અવતાર મળ્યો, બીજું કે આપણને ભક્તિ મળી, ત્રીજું કે આપણે આ યુગમાં જન્મ લીધો કે ફક્ત ચૈતન્ય મહાપ્રભુ ફક્ત 500 વર્ષ પહેલા આવી ગયા અને ભગવાન શ્રી કૃષ્ણ 5000 વર્ષ પહેલા આવી ગયા. અને અત્યારે જે લોકો દ્વારકામાં જે જઈ રહ્યા છે અથવા તો જે લોકો જઈ આવ્યા છે એમના માટે એક નવી વસ્તુ હમણાં 1 વર્ષ પહેલા સ્ટાર્ટ થઈ છે કે સમુદ્રની અંદર 300 ફૂટ નીચે સબમરીન ચાલુ થઈ ગઈ છે. અને એ 300 ફૂટ સમુદ્રની નીચે આપણને સબમરીન ની અંદર આપણને દ્વારકાના જેવા કે જે અવશેષો છે એના દર્શન અત્યારે કરાવે છે. તો જે લોકો એમ કહેતા હોય કે આ ઇન્ડિયાની બહારના લોકો અથવા ઇન્ડિયાના લોકો, ભારતના લોકો પણ એમ કહેતા હોય છે કે આપણી બધી જે વૈદિક સાહિત્ય છે, આપણું જે વૈદિક જ્ઞાન છે એ મિથ છે, એટલે કે છે મિથ્યા છે. તો આપણને શ્રદ્ધા જયારે વધારે બેસી જાય કે આપણને નજરે તમે જોશો, ઘણા લોકો એવું કહેતા હોય ને કે અમને તો સાંભળવામાં રસ, અમને સાંભળીએ તો અમને સાચું માનતા નથી, અમને તો જોઈએ માનીએ. તો હવે આપણે એ વસ્તુ જોઈ પણ શકવાના છીએ. અત્યારે આપણે લોકો જે લોકોને દ્વારકા જાય તો એ લોકો દ્વારકાની અંદર આ સબમરીન ની અંદર 30 વ્યક્તિને લઈ જાય છે સબમરીન, અને એ આપણને દ્વારકા દર્શન કરાવવા લઈ જાય છે. તો આપણે બધા ખૂબ નસીબદાર છીએ કે આપણને સદેહે આ જોવા મળશે અને આવો આપણને ચાન્સ મળ્યો છે. ભગવાનની વિભૂતિ ખૂબ છે અને એ વિભૂતિનું દર્શન આપણે કરવાના છીએ. વિભૂતિ આમ તો જે જોઈએ ભગવાનની વિભૂતિ જ છે. આપણો મનુષ્ય જન્મ પણ વિભૂતિ જ છે. સારી વસ્તુ તમે જુઓ, કોઈ બી વસ્તુ સારી જુઓ તો વિભૂતિ છે. ઇવન ખરાબ વસ્તુ, એ વસ્તુમાં ભગવાન છે. ખરાબ વસ્તુ એટલે કે તમે
જ્યારે ભયંકરમાં ભયંકર વસ્તુ જુઓ તો કે આ તો બહુ ભયંકર છે, તો ભગવાન તો સાક્ષાત કાળથી ભયંકર તો કઈ જ ના હોઈ શકે. હવે એ આપણને ખબર કેમ નથી? કારણ કે આપણે કાળને જોયો નથી એટલે. હવે જે લોકોએ કાળને જોયો છે એ કાળ કેટલો ભયંકર છે. કોઈ એમ કહેતું હોય કે હું તો સૌથી ભયાનક છું, તો હું મહાન ગુંડો છું, અથવા તો મારા જેવું ખરાબ કોઈ નથી, તો ભગવાન ભગવાન શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. જે કઈ વસ્તુ શ્રેષ્ઠ છે એ બધી વસ્તુ ભગવાન કરતા કોઈ વસ્તુ એ ફક્ત ભગવાનનો અંશ માત્ર જ છે. તો હવે આપણે આ વિભૂતિ યોગની શરૂઆત કરતા સરસ ચિત્ર આપેલું છે કે કૃષ્ણ અગાસીમાં ઉભા ઉભા વાતો કરી રહ્યા છે અને નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા છે. તો ભગવાનનું ઐશ્વર્ય જોવા માટે નારદજી પધારે છે એવી આ સ્ટોરી છે કે નારદજીને એમ થાય છે કે ભગવાનને 16,108 રાણીઓ છે, તો ભગવાન કેવી રીતે રહેતા હશે? તો પછી નારદજી જાય છે અને જુએ છે તો ભગવાન બધી રાણીઓ સાથે અલગ અલગ પ્રકારની જેને કહેવાય લીલા કરી રહ્યા હતા. એટલે પછી નારદજીને થાય છે કે ના, ભગવાન તો ખરેખર ભગવાન જ છે. એમનું ઐશ્વર્ય તો જેને કહેવાય કે કોઈ પાર પામી શકે નહીં. ભગવાનનું ઐશ્વર્ય એટલું બધું છે. આપણે અધ્યાય 10 જેને કહેવાય કે 4 પાઠ પાડેલા છે. કોઈ બી વસ્તુ આપણે સમજીએ તો સમજવા માટે જયારે એના વિભાગ કરીએ આપણે તો એને જલ્દી સમજી શકાય છે. તો આપણને આ પીપીટી ની અંદર 10.1 થી 10.7 સુધી જે ભગવાન એ કેવા અજાણ્યા છે અને બધાના સ્તોત્ર કેવી રીતે છે એ આપણે સમજીશું. 10.10 જે આપણે ચતુષ્કોલ શ્લોકી ગીતા છે એ આપણે ભણીશું. 10.12 થી 18 છે એ ભગવાન કે અર્જુન છે કે છે કે કૃષ્ણ ભગવાન છે એ સર્વોચ્ચ પદ છે એવું અર્જુન સ્વીકારે છે. અને 10.19 થી 42 છે એ કૃષ્ણ તેમની વિભૂતિનું વર્ણન કરે છે. થોડીક સમજતા વાર પહેલા શ્લોકમાં જ કહે છે, જો સીધા ભગવાન પોતે આ અધ્યાયની અંદર પોતે જ બોલી રહ્યા છે. શા માટે બોલી રહ્યા છે એ આપણે હવે આ શ્લોક પરથી સમજીશું. શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યતો અહમ પ્રિયમાણાય. આ શ્લોકની અંદર પ્રિયમાણાય શબ્દ છે ને એ શબ્દ આવ્યો એટલે આપણે સમજી શકીએ કે ભગવાન આપણને આ શ્લોકની અંદર શું કહેવા માંગે છે. આપણે તમે બધાને આગળ 9 હરે કૃષ્ણ 9.34 શ્લોક ભગવાન છેલ્લે આપણને કહી ગયા. 9.34 શ્લોક કોને યાદ છે? જ્ઞાનમાં ભગવાને જે ગુહ્ય જ્ઞાન મનમના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ આપ્યું ભગવાને આપણને પરમ ગુહ્ય જ્ઞાન. મારું ચિંતન કર, તારું મન મને આપી દે. એટલે ભગવાનને મન આપી દે એવું ભગવાન કહે છે. અને આ શબ્દ એ ભગવાનનું મન આપવા માટે આપણે શું કરવું પડે? કોઈ વ્યક્તિને આપણે આપણું દિલ આપી દેવું હોય, આપણે આપણું મન આપી દેવું હોય તો આપણે કોને આપીએ? સમજવાનું છે. અને ભગવાન અહીંયા એ મન આપવા માટે ભગવાન અર્જુનને કેમ લાયક ગણે છે? ભગવાન અર્જુનને શા માટે કહે છે? તો પ્રિયમાં આ શબ્દ આપણે આગળ પણ આવી ગયો 4.3 ની અંદર, યાદ છે? 4.3 માં ભગવાન કહે છે ભક્તો અસીમે સખા ચેતી. એમાં પણ ભગવાન એમ કહે છે તું મારો સખા છે, પ્રિય મિત્ર છે. ભગવાન ત્યાં એમ કહે છે એને. ભગવાન વારંવાર અર્જુનને એની પોતાની જે લાયકાત છે સમજાઈ રહ્યા છે કે અર્જુનજી કેવા લાયક છે. અર્જુનજી ભગવાન છે, ભગવાનના પ્રિય સખા છે. અને આપણે આગળ 8મા અધ્યાયમાં સમજી ગયા કે ભગવાન એમ કહે છે કે તું મારી ઈર્ષા કરતો નથી. અનસૂયવે ભગવાન અર્જુનજીને એમની લાયકાત બતાવી રહ્યા છે. જો અર્જુનજી તો લાયક જ છે, પણ એ રીતે ભગવાન આપણને સમજાઈ રહ્યા છે તમારે જો મારી પ્રાપ્તિ કરવી હોય તો તમારા પાસે કેવી લાયકાત જોઈએ. ભગવાન એમ કે છે, ભગવાન કહે છે હે મહાભાવ અર્જુન, તું સાંભળ, મારો પ્રિય સખા છે તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ. જો કોઈ મિત્ર હોય, આપણે ગુજરાત મિત્ર એવો કીજીએ
ઢાલ સરખો હોય, પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. તો અહીંયા ભગવાન મિત્ર એમ કે છે કે હું તારા હિતાર્થે, તારા હિત માટે એવું જ્ઞાન આપીશ કે જે અગાઉ મેં તને આપ્યું છે એનાથી શ્રેષ્ઠ હશે. ભગવાન જેમ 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 આપણને આગળ જેમ અધ્યાય આપી જાય છે, ઉપદેશ આપતા જાય છે, એમ એમ આપણને એમનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જ્ઞાન પ્રદાન કરતા રહ્યા છે. એટલા માટે ભગવદ ગીતા કહે છે ને કે તમે પાંચ અધ્યાય વાંચીને જતા રહો, 3 અધ્યાય વાંચીને જતા રહો તો તમને ખબર પડશે નહીં. ત્યારે આપણને જેને કહેવાય કે એક સાગરના ટીપા સમાન જ્ઞાન આપણે મેળવી શકીશું. ભગવાન બીજા શ્લોકમાં શું કહે છે? મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય તો જો, ન તો દેવગણ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. ભગવાન અહીંયા શું કહે છે કે મારું ઐશ્વર્ય એવું છે કે એને મહર્ષિ ને દેવો પણ જાણતા નથી. તો પછી આપણે કેવી રીતે જાણી શકીશું? આપણને વિચાર આવે ને કે જો દેવો અને મહર્ષિઓ ન જાણી શકે તો આપણે એવી કેવી લાયકાત કે આપણે જાણી શકીએ? આપણી તો અર્જુનજી જેવી પણ લાયકાત નથી. તો એના માટે તમે શું સમજશો? આની પાછળનું આપણું ભગવાન જે આપણે રહસ્ય કહી રહ્યા છે એના પાછળ તમે શું સમજશો કે આપણે કઈ લાયકાત છે કે જેથી આપણને ભગવાન છે? શરણાગતિ સ્વીકારીશું. કોઈ થોડું બી હિન્ટ આવે ખરી કે ભગવાન એમ કે છે જાણતા? તો ભગવાન અર્જુનજીને કહે છે, અને આ ભગવદ ગીતા તો ભગવાને આપણા માટે રચેલી છે, તો આપણે કઈ લાયકાત છે એવી કે આપણે અહીંયા આ ભગવદ ગીતાને સમજી રહ્યા છીએ? આપણે શરણાગતિ સ્વીકારીશું તો ભગવાનને સમજી શકીશું. જો સૌથી પહેલા તો મેં હમણાં જ પણ તમને બધાને કીધું કે આપણે ભગવાન હમણાં 500 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવી ગયા, આપણને હરે કૃષ્ણ મહામંત્રનો જપ આપી ગયા. તો આપણો ભગવાન છે ને હજી હમણાં જસ્ટ દ્વાપરની સંધ્યામાં આવીને ગયા છે. એટલે આપણો જન્મ જે અત્યારે થયો છે ને, અને એ આ ભારત ભૂમિ ઉપર, ને જે બી લોકો આખા વર્લ્ડ ની અંદર જે લોકો ભગવદ ગીતા સમજી રહ્યા છે એ બધા ભાગ્યશાળી છે. આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણને એક જ્ઞાન મળવાના આપણે લાયક પણ આપણે જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છીએ. જો હું તમને આ જે મહર્ષિઓ જે નથી જાણતા એનો એક ભાગવતમની અંદર સ્કંદ 3, એ સ્કંદ 3ની અંદર આખી સ્ટોરી આવે છે કે કદર્મ મુનિ છે એ ભગવાનને પ્રાપ્ત કરવા માટે તપશ્ચર્યા કરે છે અને ગૃહસ્થાશ્રમ માગે છે. ગૃહસ્થાશ્રમ એટલા માટે માગે છે કે એમને પોતાના ઘરે ભગવાનનો જન્મ, અને એ દેવહૂતિ માતા સાથે લગ્ન કરે છે. મનુ મહારાજની પુત્રી છે દેવહૂતિ માતા. એ દેવહૂતિ માતા 9 કન્યાને જન્મ આપે છે. એની અંદર જે બીજી કન્યા હતી એનું નામ હતું અનસુયા. અને આપણને બધાને ખબર છે કે અનસુયા લગ્ન કોની સાથે થયા હતા? અત્રિ મુનિ સાથે. બરાબર? અનસુયા માતાના લગ્ન થયા હતા અત્રિ ઋષિ સાથે. તો એ અત્રિ ઋષિ છે એ પણ એમના જે સસરા હતા કદર્મ મુનિ, એમના પગલે ચાલે છે અને એ પણ ભગવાનની તપશ્ચર્યા કરવા માટે જતા રહે છે. હવે થાય છે શું કે એ વખત પછી જયારે અત્રિ ઋષિનો જન્મ થયો અને અત્રિ ઋષિ થયા એ વખતે એમને જે તપસ્યા ચાલુ કરી એ વખતે એમના મનમાં જે કોન્સેપ્ટ પૂર્ણ ભગવાન પરમેશ્વરનો કોન્સેપ્ટ ક્લિયર હતો નહીં, અને એમને જે આરાધના ચાલુ કરી એ કોની કરી? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની. થયું શું? પ્રગટ થાય તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ 3 પ્રગટ થઈ ગયા. તો પછી અત્રિ ઋષિ એ લોકોને પૂછે છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પૂછે છે કે મારે તો ખરેખર આરાધના કરવી હતી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની, પણ મને ખબર નથી અને મેં આરાધના કરી. તો હવે તમે જ મને કહો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે? એટલે આ જે આપણે જે ભાગવતની જે સ્ટોરી છે, એટલે આ બધી છે ને કલ્પભેદની કથા છે. એટલે આપણને થોડુંક સમજવા પણ આવે કે મહર્ષિ અત્રિને કોન્સેપ્ટ કેવી રીતે ક્લિયર નહોતો. બરાબર? તો એમને પણ ભગવાનનો કોન્સેપ્ટ ક્લિયર નહોતો. અને પછી જયારે એ 3 જે ભગવાન છે એ ભગવાન એમ કે છે કે તમે જે બી કર્યું એ સારું જ કર્યું છે, એટલે અમે હવે 3 દેવો તમારી પર પ્રસન્ન થઈને તમારી જે ઈચ્છા છે એ અમે પૂરી કરીએ છીએ અને તમને 3ને અમારા અંશ રૂપે અમે પુત્ર આપીએ છીએ. અને આપણને ખબર છે કે પછી બ્રહ્માજીના અંશ તરીકે એમને ભગવાન ચંદ્ર સોમનો જન્મ થાય છે, ભગવાન શિવના અંશ તરીકે દુર્વાસા મુનિનો જન્મ થાય છે અત્રિ ઋષિને ત્યાં, અને વિષ્ણુ ભગવાનના અંશ તરીકે દુર્વાસા મુનિનો દત્તાત્રેય ભગવાનનો જન્મ થાય છે. તો હવે વિચાર કરવા જેવું છે કે આ શ્લોકની અંદર ભગવાન કહે છે કે મારું ઐશ્વર્ય છે એને દેવો અને મહર્ષિઓ પણ જાણતા નથી.
એટલે આનું એક્ઝામ્પલ મેં તમને આપ્યું કે ખરેખર આવું હોઈ શકે ખરું, તો આવું છે. ને દેવો તો જાણતા નથી, તો આપણને ખબર જ છે કે જ્યારે બી કોઈ વ્યક્તિ દેવ બની જાય છે એની અંદર શું કરે છે, સુખ ભોગવવા પડી જાય છે, અને ક્યારેય એ લોકો ભગવત પ્રાપ્તિ કરી શકતા નથી. હંમેશા આપણે બધા સમજીએ છીએ કે ભગવત પ્રાપ્તિ માટે ફક્ત મનુષ્ય દેહની જરૂર પડે છે. એટલે દેવો તો જાણતા નથી એ આપણે જાણીએ છીએ, અને એના માટે આપણે ઘણી બધી વખત પ્રજાપતિ દક્ષના યજ્ઞની અંદર અને ત્યાં જે દેવોની આપણે જોઈ રહ્યા છીએ. 10.3 ભગવાન કહે છે, યો મામ અજમનાંદી ચ વેતિ અસમુંડઃ સમર્ત્યેષુ સર્વ પાપેય પ્રમુચ્યતે. ભગવાન શું કહે છે, મનુષ્યમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે. મને અજન્મ અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. હવે આ શ્લોકની અંદર જે અજન્મ શબ્દ આવે છે, ભગવાને કેટલા વખત બોલ્યા અત્યાર સુધીમાં ખબર છે? અજન્મ શબ્દ છે ને, ભગવાન અત્યાર સુધીમાં 3 થી 4 વખત બોલી ગયા છે. આગળ 4.6 માં આવી ગયું, 10.3 માં આવશે, 10.12 માં આવશે. ભગવાન વારંવાર કહે છે કે હું અજન્મા છું, અજન્મા છું, અજન્મા છું. જ્યારે ભગવાન એક ને એક વસ્તુ જ્યારે વારંવાર કહે તો આપણે આપણા માટે ભગવાન કહે છે કે ભગવાન આપણને આગલા શ્લોકમાં 9.34 માં પણ ભગવાન કહે છે કે મન મના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. તો પાછા ભગવાન 18મા અધ્યાયમાં પણ ભગવાન કહે છે કે મન મના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ. ભગવાન જ્યારે એક ને એક વાત વારંવાર કરે તો આપણે ઘણી વખત નથી કે કોઈ વ્યક્તિને આપણે એક ને એક વાત ક્યારે વારંવાર કહેવી પડે કે આપણને એમ જ્યારે લાગે કે આને હજી ખબર પડી નથી તો આપણે એને બીજી વાર કહીએ. તો ભગવાન જાણે છે કે આપણે એક વખતમાં સમજવાના નથી, એટલે ભગવાન પાછા આપણને એક ને એક વસ્તુ વારંવાર કહી રહ્યા છે. ભગવાન આપણને સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે આપણને સર્વલોક મહેશ્વરમાં ભોક્તારામ યજ્ઞ તપસામાં પણ ભગવાને આપણને કીધું હતું કે ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ, હું સર્વલોકમાં સર્વ ગ્રહ મંડળના સ્વામી છું. ભગવાને આ શ્લોકની અંદર અજન્મા સર્વ ગ્રહ મંડળના સ્વામી એ બધું ભગવાન આપણને આગળ પણ કહી દીધેલું છે, છતાં પણ ભગવાન આપણને બીજી વાર કહી રહ્યા છે. ભગવાન કહે છે કે જે વ્યક્તિ છે ને મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય ને તે જ મને જાણી શકે છે. એટલે આટલા માટે આપણે પણ સમસ્ત પાપથી મુક્ત થવું પડશે, અને એટલે કે આ સંસાર છે, આ ભૌતિક સંસાર જ્યારથી આપણે પણ મુક્ત રહેવું પડશે. ભગવાન આ ચિત્રની અંદર શું બતાવવા માંગે છે કે ભગવાન જયારે જન્મ લે છે ત્યારે દેવકીજીના ગર્ભમાં માતાજી ભગવાન પ્રવેશ કરે છે, પણ એ વખતે જયારે ભગવાન પ્રવેશ બધા ઋષિઓ બધા જ ભગવાનના દર્શન કરવા માટે ત્યાં જેલમાં આવતા હોય છે. આપણને એમ થાય કે જેલમાં, હા જેલમાં પણ આવતા હતા. એ આપણનું આ ચિત્ર આપણને અહીં બતાવવામાં આવ્યું છે. 7 ઋષિ અને 4 કુમારના નામ આપો. અહીંયા આપણને જે કોઈને આવડતા હોય એ હેન્ડ રેઝ કરીને બોલી શકે છે. હરે કૃષ્ણ. સાત ઋષિઓના નામ આવડે છે? હરે કૃષ્ણ. જો આની અંદર આપી દીધા છે આપણને. મેં તમને હમણાં કીધું અત્રિ ઋષિ પોતે 7 ઋષિમાં છે. અગસ્ત્ય, વિશ્વ કુમાર, સનાતન કુમાર, આ 4 છે ને કુમાર છે ને આ 7 છે ઋષિઓ છે. તો આપણું જે સાયન્સ એમ કે છે કે સાયન્સ પેલા શું કે છે આપણને કે પેલા છે ને એક કોષી જીવ હતો. એક કોષી જીવમાંથી દ્વિકોષી થયો, દ્વિકોષમાંથી બહુકોષી થયો, બહુકોષીમાંથી પછી સરીસૃપ થયા, સરીસૃપમાંથી ઉભયજીવી થયા, ઉભયજીવીમાંથી સસ્તન થયા, સસ્તનમાંથી પછી હોમોઇસિયસ થયા, હોમોસિયસમાંથી હોમોસેસિયસ થયા. તો આ બધી વસ્તુ સાયન્સ એમ કે છે. જ્યારે આપણને શાસ્ત્ર શું કે છે? શાસ્ત્ર આપણને એમ કે છે કે આપણે ડાયરેક્ટ મનુષ્ય જન્મ તરીકે જ આપણે જન્મ લીધો છે. આપણે બધા આ 7 ઋષિના સંતાન છીએ. આપણે બધા મનુ ભગવાનના સંતાન છીએ. જેને મનુ સંહિતા વાંચી હશે એને ખબર હશે કે જે 14 મનુઓ છે એ 14 મનુ અને આ જે 7 ઋષિ છે, ઘણા લોકોને પોતાના ગોત્રની ખબર હશે. મારું ગોત્ર મને ખબર છે. મારું ગોત્ર છે, મારા પિયરમાં છે ગૌતમ અને સાસરીમાં છે વશિષ્ઠ. આપણામાંના ઘણા લોકોને પોતાના ગોત્રની ખબર હશે. કેટલા લોકોને પોતાના ગોત્રની ખબર છે? વશિષ્ઠ અમારું ગૌત્ર. હા, હરે કૃષ્ણ. જય શ્રી અવાજ તમારો આવતો નથી માતાજી, બોલો. વશિષ્ઠ. હરે કૃષ્ણ માતાજી. ભારદ્વાજ. મારું ભારદ્વાજ. અવાજ કપાય જ છે. હરે કૃષ્ણ માતાજી. બરાબર.
મારું ભારદ્વાજ. હા, એમાં સાંભળો. માતાજી બોલો બોલો. હરે કૃષ્ણ અમારા ભારદ્વાજ. અનિતા માતાજી હા, હિરલ પાઠક માતાજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી. સરળ પંડ્યા માતાજી. બોલો બોલો. ભારદ્વાજ ગોત્ર. જોયું ને, આપણને બધાને આપણા ગોત્રની ખબર છે. એનો અર્થ શું થયો? આનો અર્થ શું થાય કે આપણે બધા આ ઋષિઓ તો જેને કહેવાય કે સતયુગમાં થઈ ગયા છે. મોટા ભાગના બધા ઋષિ સતયુગમાં થઈ ગયા છે, બરાબર છે. તો એ ઋષિઓનું સંતાન આપણે કેવી રીતે હોઈ શકે? તો આપણે જે આપણું આ ગોત્ર જાણીએ છીએ એની ઉપરથી આપણે કહી શકીએ કે આપણે ન તો કોઈ સરીસૃપમાંથી આવ્યા છીએ, નથી કોઈ વાંદરામાંથી છીએ. એમ કે છે કે વાંદરા હતા, પછી આપણી આંતરપૂછ હતી, એ ગાયબ થઈ ગઈ અને પછી માણસ થયા. આવું હતું જ નહીં, ક્યારેય આવું હતું નહીં. આપણે પહેલા બી ભગવાનના બાળકો હતા, પહેલા બી આપણે ગૌલોક ધામમાં હતા, અને અત્યારે બી આપણે ભગવાન આપણને આ ભગવદ ગીતામાં ઘણી જગ્યાએ કીધું છે કે તમે બધા મારા બાળકો છો. 10.6 માં ભગવાન કહે છે સપ્ત અન્ય જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે, અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. આપણે બધાને ક્યારેય કોઈ જીવમાંથી ઉત્પન્ન થયેલા નથી. કોઈ આપણે ઉત્પન્ન થયા છીએ ભગવાન માંથી જ આપણો જન્મ થયેલો છે. ભગવાન જ પોતે એમ કહે છે કે હું જ બધાનો બીજે બધા હંમેશા આપણે આ યાદ રાખવું જોઈએ. આ જયારે આપણું ભગવાન જયારે મત્સ્ય અવતાર લે છે એની આ સ્ટોરી છે કે જયારે આખી પૃથ્વી છે સમુદ્રમાં લઈ પામી જાય છે, થઈ જાય છે, એ વખતે ભગવાન કહે છે કે હું મત્સ્ય અવતાર તરીકે આવીશ. અને પછી ભગવાન મત્સ્ય અવતાર તરીકે આવે છે અને આ બધાને ભગવાન તારે છે, અને પાછી સૃષ્ટિ પાછી ચાલુ થાય છે. જો કોઈ ભગવાનના પવિત્ર નામનો જપ કરી શકે તો પછી કૃષ્ણના મહિમાને જાણવાની શું જરૂર છે? થાય ને, આપણે એમ કહીએ છીએ ને ફક્ત ભગવાનનું નામનો જપ કરવાથી આપણે ભગવાનને પામી શકીએ છીએ, તો પછી ભગવાનને જાણવાની શું જરૂર છે? બરાબર. તો તમે જસ્ટ એક વાત કરીએ આપણે કે આપણે કોઈ આપણને એમ કહે કે ફલાણી જગ્યાએ તો બહુ મોટું મંદિર સરસ છે, અથવા તો કોઈને બહુ ફરવા જવાનો શોખ હોય, એમ કે ભાઈ કુલુ મનાલીમાં તો બહુ સરસ દ્રશ્ય જોવા જેવા છે, એવું આપણે જયારે સાંભળીએ તો આપણે પછી એમ થાય ને કે ના, આપણે જોવું જોઈએ એમ. હવે જેને કહેવાય કે યુટ્યુબ નો અને ફેસબુક નો જમાનો આવી ગયો, એટલે આપણે જોઈ લઈએ કે હા આવું હોય છે તો આપણે જઈ શકીએ. તો આપણને જયારે કોઈ એમ કે આ વસ્તુ જોવા જેવી છે, જાણવા જેવી છે, બહુ સરસ છે, આપણને એવું કોઈ કે તો આપણે ઈચ્છા કરીએ ને, ના હારે જવા જેવું છે, આપણે જોવું જોઈએ આપણે. તો સેમ એવું કે ભગવાનનું નામ જપ કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ, પણ આપણે એટલા માટે આપણે ભગવાનને જાણવા હોય, એમની કોશિશ, એમને જાણવા માટે આપણે શું કરવું પડે? એમની લીલાનું શ્રવણ કરવું પડે, એમની કથા સાંભળવી પડે, એમની કોઈ વાત કરતા હોય તો આપણે એમની વાતમાં રસ લેવો પડે. જો અત્યારે આપણે જેવો ક્લાસ પૂરો થશે એટલે બધા આપણે એકબીજા સાથે ચર્ચા કરીએ છીએ ને, તો આપણને એમાં કેમ મજા આવે છે? કારણ કે એમાં સેન્ટર છે, ભગવાન છે. એટલે જયારે આપણે ભગવાનનો મહિમા જાણીશું, આપણે આપણા જપ છે, ભગવાનને પ્રત્યે જે આપણો લગાવ છે એ વધી જશે. લગાવ આપણે છે ને, હજી ભક્તિ આપણે બધા ધીમે ધીમે છે ને પાપા પગલી કરીએ છીએ. ભક્તિની અંદર પણ બાળપણ આવે છે, પછી પ્રારંભિક અવસ્થા આવે છે, અને પછી અંદર જેને કહેવાય કે વયસ્ક અવસ્થા, એટલે કે જે અનુભવી અવસ્થા આવે છે. તો આપણે બધા હજી બાળપણમાં પણ નથી. ભક્તિના જેને કહેવાય કે બાળપણનું સ્ટેપ પણ આપણે હજી પહોંચ્યા નથી. તો કોઈ બાળક હોય તો એ બાળકને પણ કોઈ આપણે એમ કહીએ કે આ વસ્તુ કરવાની છે તો એ નહીં કરે. આપણે એને એમ કહેશું કરવાની તો એ કરશે. તો હજી આપણી ભક્તિ છે ને બાળક જેવી છે. એટલે કેવું કે આપણને હજી કોઈ એમ કે આટલું કરવાનું છે તો આમ થશે, તો આપણને હજી શ્રદ્ધા આવતી નથી. આપણને જે વસ્તુ એમ કે કરવાની છે તો આપણે નથી કરતા, અને જે નથી કરવાની એ આપણે કરીએ છીએ. એ આપણે બધાને અનુભવ થતો હશે. આપણે બધા આ ભૌતિક સંસારની અંદર આપણે પોતપોતાના કર્મ કરવા માટે અમુક વસ્તુ નહીં કરવું હોય તો આપણે કરવી પડે છે. તો પછી આપણે જો થોડીક આપણે પ્રગતિ કરવી હોય ભક્તિની અંદર, આપણે જપની અંદર આપણે જપમાં આપણું મન નથી લાગતું, તો એ મન લગાવવું હોય, ભગવાનનો મહિમા જાણવો જરૂરી છે. ભગવાનનો મહિમા જાણશું, ભગવાનની લીલા સાંભળીશું આપણે,
તો આપણને આપણી ભક્તિમાં પ્રગતિ થશે. અર્જુનજીને તો વિશ્વાસ છે જ, ભગવાન ભગવાન છે, એ આપણે આગળ સમજીશું, પણ આપણે શું જરૂર છે એ આપણે સમજવું જરૂરી છે. 10.7 ભગવાન કહેશે, જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગના વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. જો આ લેશ માત્ર શંકા નથી, ન સંશય શબ્દ પણ આપણે આગળ આવી ગયો છે. ભગવાન આપણને વારંવાર કહેશે કે તું શંકા કરીશ નહીં, હું જે જ્ઞાન આપી રહ્યો છું, હું ભગવત જે કઈ કહી રહ્યો છું એની અંદર તમે વિશ્વાસ રાખો. આપણને વિશ્વાસ નથી આવતો. ભગવાન જયારે એમ કે છે મતઃ પરંતર ન અન્યત કિંચિત અસ્તિ, ભગવાન એમ કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કાંઈ તત્વ જ નથી, તો આપણે કેટલો વિશ્વાસ કરી શકીએ છીએ? બધા વિશ્વાસ કરી શકે છે? ભગવાન જયારે એમ કે છે કે હું જે શ્રેષ્ઠ છું, તો કોણ વિશ્વાસ કરે છે? તો ભગવાન જે ખરેખર સંલગ્ન થાય છે ને, તો એને એ છે ને એ વ્યક્તિને એમાં ક્યારેય એ મારે ધામ નહીં પામે એવું ક્યારેય નહીં બને. એ હંમેશા મારી ભક્તિ પ્રાપ્ત કરવી, ભક્તિની સેવા કરવી, એ એટલે જ આપણે ભગવત ધામ પ્રાપ્ત કરવું. હરે કૃષ્ણ મોના માતાજી. બોલો માતાજી. હરે કૃષ્ણ માતાજી. તમારે છે ને નેટવર્કમાં થોડોક પ્રોબ્લેમ આવે છે, વચ્ચે વચ્ચે વોઇસ બ્રેક થાય છે ક્યારનો, અવાજ પછી પાછું આવે છે રેગ્યુલર, પછી પાછું સ્ટોપ થઈ જાય છે, એવું થાય છે. સેવા કરવી એ ઓકે. થેન્ક યુ માતાજી. જો આ દ્રશ્યની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે ભગવાન જ્યારે મથુરાની અંદર પ્રવેશ કરે છે, તો મથુરાની અંદર બધા લોકો જેને કહેવાય કે કંસ ત્રાસથી કે સ્વર્ગના દેવો પણ એનાથી ડરતા હતા, અને સ્વર્ગના જે દેવો છે, ઇન્દ્ર છે, એ ઇન્દ્રના કોઈ શસ્ત્ર અસ્ત્રથી આ જે મથુરાના નિવાસીઓ છે એ લોકોને વિશ્વાસ હતો કે ભગવાન કૃષ્ણ છે આટલા બાળક છે એ અમને અહીંથી છોડાવશે. આ એમનો વિશ્વાસ હતો. એમને ખબર હતી કે ભગવાન છે એ પૂર્ણ શ્લોકી ગીતા લેશું. હવે મેં તમને સૌથી પહેલા કીધું હતું કે જો તમને 700 શ્લોક યાદ ન હોય તો કઈ વાંધો નહીં, 108 શ્લોક આપણે શીખીશું. 108 શ્લોક પણ જો ન આવડે તો આ 10.8 થી 10.11 શ્લોક છે એ આપણે શીખીશું, તો પણ જેને કહેવાય ભગવદ ગીતાનું જ્ઞાન ઘણું મળી શકે એમ છે. ચતુશ્લોકી ગીતાના આજે 8 શ્લોક છે, 10.8 થી 10.11, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન આમાં શું કે છે? અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતાઃ. ભગવાન આ શ્લોકમાં કહે છે અહમ સર્વસ્ય પ્રભવો, હું છે ને બધી વસ્તુનું, દિવ્ય, આમાં આધ્યાત્મિક અને ભૌતિક બે વિશ્વ છે, બંનેનું જે ઉત્પત્તિનું કારણ છે હું છું. બધી વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. અને જે લોકો આ વસ્તુ જાણે છે અને પછી મારું કે છે, ભગવાન શું કહે છે? જે મારું ભજન કરે છે અથવા તો કીર્તન કરે છે, મારા નામની જપ કરે છે, એ વ્યક્તિ સર્વ બુદ્ધિમાનમાં સૌથી બુદ્ધિમાન છે. આપણને એમ થાય બુદ્ધિમાન હોવું તો બહુ ભણવું પડે ને. ઘણા લોકો એમ કહેશે કે મેં તો કઈ ભણેલો નથી, હું તો 4 ચોપડી ભણેલો છું. તો ભગવાન ખબર છે, સંત જ્ઞાની જલારામ બાપાને બધાને ખબર હશે, ભગવાન રામના ભક્ત હતા. તો જલારામ બાપના ગુરુનું નામ ખબર છે? ભોજા ભગત ને પણ ભગવાનનો સાક્ષાત્કાર થયેલો હતો. તો એ લોકો ક્યાંય ભણવા ગયા નહોતા, તો એ લોકોને ભગવાને બુદ્ધિ ક્યાંથી આપી? એમને કેવી બુદ્ધિ આપી? એમને કેવા શિષ્ય ભગવાને આપી? એટલા બધા મંદિરો અત્યારે બની રહ્યા છે. તો ભગવાન એમ કે છે કે એ વ્યક્તિ બુદ્ધિશાળી છે ને આવી રીતે એવું માને છે કે હું જ સર્વ વસ્તુનો ઉત્પત્તિનો કારણ છું. ઈશ્વર પરમ કૃષ્ણ સત્ય વિગ્રહ અનાદિ કારણ સમજાવે છે. 10.9 ભગવાન કે છે મચ્ચિતા મદગત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ
બરાબર. ભગવાનમાં નિરંતર આપણે ભગવાનનું નામ લેતા રહીએ, એમાં જ મજા આવે આપણને. આપણને સવારમાં જો ઘણા બધા સવારમાં 6 વાગ્યામાં પણ બધા જોઈન થયેલા હતા થાય છે, એમાં એ લોકોને આનંદ આવે છે, એમાં જ આનંદ આવે છે. કારણ કે એ લોકોને ભગવાનની ભક્તિમાં એટલા બધા પ્રવૃત્ત થઈ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ હરિકીર્તન કરી રહ્યા છે, સંકીર્તન કરી રહ્યા છે, તો એ લોકોને આમાં જ આનંદ આવે છે. હરે કૃષ્ણ પરેશ પ્રભુજી. માતા હરે કૃષ્ણ માતાજી, તમારો વોઇસ બહુ બ્રેક થઈને આવે છે માતાજી, એટલે નેટવર્કમાં કઈ ઇસ્યુ લાગે છે તમારા માતાજી. હરે કૃષ્ણ. હવે મને કહેજો. હવે આગળ 10.10 જોઈશું આપણે. તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાન્તિ તે. ભગવાન આગલા શ્લોકમાં એમ કહે છે, જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે આપણે વિચારવાનું કે ભગવાનની સેવા કરવાથી આપણને શું ફાયદો? ભગવાનની સેવા કરવાથી, ભગવાનને સમર્પણ કરવાથી ભગવાન એમ કે છે કે હું એમને એવું જ્ઞાન આપું છું કે તેઓ મને જ પ્રાપ્ત કરી શકે. આપણે આગળ પણ 8મા અધ્યાયમાં શીખી ગયા કે જે લોકો ભગવાનને માનતા નથી તો ભગવાન એને એવો સંગ આપે છે, પણ જે લોકો ભગવાનને માને છે તો ભગવાનની સેવા કરે છે, ભગવાનને શરણાગત થાય છે, પ્રપદ્યંતે આપણે વાત કરીને, તો એ વખતે આપણને ભગવાન એવું જ્ઞાન આપે છે કે જેનાથી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. જો આપણે ભગવાનને શરણાગત થઈએ ને તો જ આપણને ભગવદ ગીતા સમજાશે. આપણે એમ કહીએ કે હું ભગવદ ગીતા વાંચી લઉં તો આપણને ક્યારેય ભગવદ ગીતા વાંચવાથી સમજાશે નહીં. થોડું ઘણું જ્ઞાન મળે આપણને, પણ જેને કહેવાય કે આપણે આપણા જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ એવું બની શકે નહીં. પ્રભુપાદની ગીતા તો પ્રભુપાદે એવી લખેલી છે કે ફક્ત એનું વાંચન કરવાથી, પ્રભુપાદ એમ કહેતા હતા કે કોઈ એક વ્યક્તિનું પણ જો જીવન પરિવર્તન થશે તો પણ મારા માટે ઘણું છે. તો પ્રભુપાદની ભગવદ ગીતા તો આપણે એજ રીતે વાંચશું તો આપણને ખરેખર આપણામાં પરિવર્તન આવે છે, પણ એ વખતે પણ આપણો શરણાગતિનો ભાવ હોવો જરૂરી છે. જયારે આપણે સ્કૂલમાં કે કોલેજમાં ભણવા જઈએ છીએ ત્યારે આપણે કોઈ દિવસ આપણે સ્કૂલમાં કે કોલેજમાં કોઈ ટીચર્સને આપણે કે શિક્ષકોને એમ કીધું કે ના તમે જે ભણાવો એ નહીં હું કહું એમ, અથવા તો એમ કીધું કે હા તમે ભણાવો અમને બધી ખબર છે. આપણે હંમેશા શરણાગતિ કરીએ છીએ ને. આપણે કોઈ દિવસ સ્કૂલમાં કે કોલેજમાં એમ નથી કહેતા કે એ પછી બી કેમ આવે, બી પછી સી કેમ આવે. તો એ વખતે જો આપણે એ લોકો કેમ કરીએ તો આપણે ભગવાન કેમ કરીએ, ભગવાન શરણાગતિ થઈએ તો પછી આપણને ભગવદ ગીતાનું જ્ઞાન મળી શકે છે. 10.11માં ભગવાન કહે છે, તેસામ એવમ અનુકંપાત અહમ અજ્ઞાનજમ નાસયામ્યાત્મ ભાવસ્તો જ્ઞાન દીપેન ભાસ્વતા. ભગવાન એમ કહે છે કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. ભગવાનની કૃપા થાય ને તો જ હૃદયમાં જ્ઞાન પ્રકાશિત થાય. દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિતો. જે લોકો જે ગુરુ વંદના ગાતા હશે એમને ખબર હશે કે દિવ્ય જ્ઞાન હૃદયમાં ક્યારે પ્રકાશિત થાય. એ વાત આપણે ભગવાન આપણે આપણી પાસે ડાયરેક્ટ ક્યારેય આવતા નથી. આપણને ભગવાન પાસે જવું હોય તો આપણે એમનો જે એક પ્રોપર ચેનલ છે ત્યાંથી જવું પડે. તો આપણે આપણા ગુરુના શરણે જવું પડે. અને ગુરુ છે એ જ આપણે એમના જે આપણે પહેલો શ્લોક લઈએ છીએ ને, અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. તો આપણા ગુરુ છે એ જે આપણા અજ્ઞાન રૂપી અંધકાર છે એ જ્ઞાન રૂપી દીપક વડે, જ્ઞાનના અંજન વડે આપણા અંધકારને ફક્ત ગુરુ દૂર કરી શકે છે. અને એ પણ એટલા માટે કે એ ગુરુ છે એમનો અંધકાર છે
એમનામાં પ્રકાશ છે એમને ભગવાને આપેલો છે, એટલા માટે એ આપણી પર કૃપા કરી શકે છે. તો આ શ્લોકની અંદર ભગવાન એમ કે છે આવા ભક્તોને હું અજ્ઞાનનો અંધકાર દૂર કરું છું. હવે અર્જુનજી પૂછી રહ્યા છે, અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમં ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ દેવ અજમ વિભુમ આહુસ્ત્વામૃષ્યઃ સર્વે દેવર્ષિ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસઃ સ્વયં ચેવ પ્રવિશિમે. આ શ્લોકની અંદર અર્જુનજી કહી રહ્યા છે કે હે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપ જ પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય, આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મા તથા મહાનતમ છો. અર્જુનજીને ખબર છે, અર્જુનજી શું કહે છે કે તમે સર્વસ્વ તમે જ છો. અર્જુનજી એમ કહી રહ્યા છે મને ખબર છે કે તમે આ જયારે પરમ વસ્તુ આવે તો પરમ શબ્દ છે ફક્ત ભગવાન માટે વપરાઈ શકાય છે. પવિત્ર, પરમ પવિત્ર તમે છો, તમે શાશ્વત છો, તમે આદિ અનાદિ તમે જ છો, જો અજન્મા છો તમે. અર્જુનજી એમ કહી રહ્યા છે કે તમે જ અજન્મા છો. અજન્મા શબ્દ પાછું કેટલી બધી વખત આવ્યો કે ભગવાન અજન્મા છે એવું અર્જુન કહી રહ્યા છે. તો અર્જુન કહી રહ્યા છે એટલું નથી, પણ જે મોટા મોટા ઋષિઓ થઈ ગયા, નારદ, અસિત, દેવલ, વ્યાસ, આ બધા ઋષિઓ છે ને એ પણ આનું સત્યનું સમર્થન કરી રહ્યા છે. હું એટલું નથી કહેતો, કોઈ વ્યક્તિ એનો મિત્ર શ્રેષ્ઠ હોય તો એમ ઘણા કે ને કે અચ્છા એ તો એનો મિત્ર છે એટલે બોલે છે, તો આપણને એમ થાય કે અર્જુનજી એમના મિત્ર છે એટલે બોલે છે. ના, એવું નથી. આપણને જેને કહેવાય કે બીજા શાસ્ત્રોનું જ્ઞાન નથી એટલે આપણને એવું લાગે, પણ જો આપણે શાસ્ત્ર વાંચીશું, આપણે ભાગવતમ વાંચીશું તો આપણને ખબર પડશે કે નારદ ઋષિ કોણ છે. એ વેદ વ્યાસીના એના પોતાના ગુરુ છે. કે વેદ વ્યાસજી જયારે અજ્ઞાન અહંકારમાં ડૂબી ગયા હતા, આપણને ખબર છે વેદ વ્યાસજીએ 4 વેદ લખ્યા, 18 પુરાણ લખ્યા, પછી 108 ઉપનિષદ લખ્યા, છતાં પણ એમનું જયારે મન અશાંત થઈ જાય છે ત્યારે એ વખતે એના 17 પુરાણ લખ્યા પછી ત્યારે નારદજી એમને કહે છે કે તમે તો જે કાર્ય કર્યું છે એમાંથી તો લોકોને ગેરમાર્ગે દોવા જેવું થાય છે, તમે લોકોને જેને કહેવાય કન્ફ્યુઝનમાં મૂકી દીધા છે, તો પછી તમને ક્યાંથી શાંતિ થાય. પછી નારદ ઋષિ વેદવ્યાસને જ્ઞાન આપે છે અને પછી વેદવ્યાસજી ભાગવતમની રચના કરે છે. તો આ લોકો કેટલા બધા શ્રેષ્ઠ છે. તો આ બધા ઋષિઓ કહેતા હોય તો પછી આપણે પણ એ વસ્તુ માનવી જોઈએ અને આપણે એને સત્ય સ્વીકારવી જોઈએ. 10 ચંદમાં ભગવાન કહે છે, હે અર્જુનજી કહે છે, હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માનીને સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. આગલા શ્લોકમાં ભગવાને કીધું, 10.2 માં ભગવાને કીધું કે મને દેવો પણ જાણતા નથી કે ઋષિઓ પણ જાણતા નથી. આ શ્લોકમાં અર્જુનજી કહી રહ્યા છે કે હે ભગવાન, તમે જે મને કહો છો એ બધું હું સાચું માનું છું, પણ એને ન તો દેવો જાણવા સમર્થ છે કે ન તો દાનવો જાણવા સમર્થ છે. અને 10.15 માં અર્જુનજી કહે છે, હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવસ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. ભગવાનને જાણવા માટે આપણે તો લાયકાત પણ નથી અને આપણે સમર્થ પણ નથી. કારણ કે અર્જુનજી કહી રહ્યા છે કે તમને જાણવા, તમને સમજવા એ તો દેવો, દાનવો, ઋષિઓ માટે પણ અશક્ય વસ્તુ છે. કારણ કે તમે છે ને તમારી પોતાની અંતરંગ શક્તિથી પોતાને જ જાણો છો. ભગવાનની આપણે જોયું હતું આગળ અંતરંગ શક્તિ ને બહિરંગ શક્તિ, અને ત્રીજી શક્તિ આપણે 13મા અધ્યાયમાં સમજશું, તટસ્થ શક્તિ. તો ભગવાનની જે અંતરંગ શક્તિ છે એનાથી ભગવાન જ પોતાને જાણે છે, આપણે પણ જાણી શકતા નથી. 10.17 અને 18માં પાછા અર્જુનજી કહી રહ્યા છે, હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરી શકું અને કેવી રીતે આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે છે. અને પછી અર્જુનજી પૂછે છે, હે જનાર્દન, આપ કૃપા કરીને ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ જેમ હું આપના વિશે વધુ વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. ભગવાન છે ને પૂર્વ ભૂમિકા બાંધી રહ્યા છે વિભૂતિ યોગની. જે વિભૂતિ યોગ ભગવાન આપણને કહેવાના છે તો એ ભગવાન એમને નથી કહેવાના. જયારે અર્જુનજી ખૂબ વિનંતી કરે છે, અર્જુનજી ખૂબ આજીજી કરે છે, ત્યારે ભગવાન છે એમની વિભૂતિનું દર્શન કરાવશે, એમને કરાવશે નહીં. આ બંને શ્લોકની અંદર અર્જુનજી એમના જે વિભૂતિઓ છે એમનું જે વર્ણન એમને સાંભળવું છે,
એટલા માટે એ આખું જેને કહેવાય કે આખું પ્લેટફોર્મ ઉભું કરી રહ્યા છે. અર્જુનજી આખું માહોલ બનાવી રહ્યા છે. ભગવાનને એમ કે ને કે આપણે કોઈને તમને કોઈ વ્યક્તિ ખૂબ કોઈ કથા કરતું હોય અને એના વિશે તમારે ખૂબ સાંભળવું હોય, તમને એમ થાય કે એ વ્યક્તિ હજી બોલે તો સારું, હજી બોલે તો સારું. તમારે શું કરવું પડે? આપણે એમના થોડા વખાણ કરવા પડે. એમને કેવું પડે કે તમે પ્રભુજી તમે બોલો છો, તમે વાત કરો છો તો મને બહુ મજા આવે છે. કે તમે બોલો તો મને એમ થાય છે કે હું સાંભળતો જ રહું, સાંભળતી જ રહું, સાંભળતો જ રહું, સાંભળતી જ રહું, એવું આપણને થાય. તો આવું જયારે થાય, આવું આપણે જયારે કોઈને કહીએ તો એ જે સામેવાળી વ્યક્તિ છે એને એમ થાય કે ના, મારે હજી આને કંઈક એની ઈચ્છા છે તો હું એને કંઈક મારા વિશે કહું. આપણે કોઈના વિશે સાંભળવું હોય, એને આપણે એને પ્રેરિત કરવા હોય તો આપણે એના વિશે થોડું કહેવું પડે. એટલે અર્જુનજી એમ ભગવાનને કહી રહ્યા છે કે ભગવાન તમે જેમ બોલો છો ને મને મજા આવે છે. તમે જેમ જેમ બોલતા જાઓ છો એમ મને એમ થાય છે કે હું સાંભળતો જ રહું, સાંભળતો જ રહું, સાંભળતો જ રહું. એવી રીતે આપણને જેમ મન થાય એમ અર્જુનજીને પણ મન થાય છે. એમને ભગવાન વિશે જાણવું છે, એમને ભગવાનની કથા સાંભળવી છે, ભગવાનના ઐશ્વર્ય એમને જાણવા છે. એટલા માટે અર્જુનજી આ બધા શ્લોકમાં ભગવાનને કહી રહ્યા છે. આપણને બી જયારે ભૌતિક દુનિયામાં બી આપણે કંઈક કોઈને વિચારવું હોય તો કોકને કેમ આપણે જોઈએ તો આપણે વિચાર આવી જાય. આપણને આ પીપીટીમાં આપણને સમજાવવા માંગે છે કે આ E = mc² આપણે જયારે કોઈ સૂત્ર જોઈએ તો આપણને આલ્બર્ટ આઇન્સ્ટાઈન આપણને યાદ આવે. પછી જયારે આપણે 0 જોઈએ ત્યારે આપણને આર્યભટ્ટ યાદ આવી જાય. અને પછી જયારે આ મોનાલિસાનું ચિત્ર જોઈએ ત્યારે કોઈને યાદ છે? એના જે રચયિતા છે એનું નામ છે લિયોનાર્ડો દા વિન્ચી, ફ્રાન્સનો છે. એ વ્યક્તિ છે જે આપણને ખબર નથી. આ ફોરેનમાં પીપીટી પણ આપણે સમજાવવા માંગે છે. એટલા ફોરેનનું એક ચિત્ર પણ આપવામાં આવ્યું છે. એટલે આનો અર્થ એમ થયો કે આપણે જયારે કોઈના વિશે ચિંતન કરવું હોય તો થોડુંક એના વિશે જાણતા હોય તો આપણે એના વિશે ચિંતન કરી શકીએ. હવે ભગવાન છે બોલી રહ્યા છે. ભગવાન કે છે હંતતે કથયિષ્યામિ દિવ્યા હત્યાત્મ વિભૂતયઃ પ્રાધાન્યંત કુરુ શ્રેષ્ઠ નાસ્તિ અન્યંતો વિસ્તરસ્ય મે. ભગવાન કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન મારું ઐશ્વર્ય તો અપાર છે. હવે ભગવાન અર્જુનની જે આજીજી હતી, જે વિનંતી હતી, એને માન આપી. અને ભગવાન તો જો અર્જુનના મિત્ર છે, અર્જુનની હૃદયની વાત ભગવાન જાણે જ છે. કારણ કે ભગવાન તો આપણને ખબર છે પરમાત્મા રૂપે દરેકના હૃદયમાં બિરાજમાન છે. એટલે ભગવાન અર્જુન નહીં કે તો પણ બતાવવાના હતા, પણ અર્જુન જે કીધું એટલે ભગવાન તો બતાવશે પોતાનું ઐશ્વર્ય. ભગવાન કે છે હું બતાવું છું તને, પણ એને મુખ્ય બતાવીશ. બધું બતાવવા બેસીશ તો મેળ પડશે નહીં, કારણ કે ભગવાનનું ઐશ્વર્ય એટલું અપાર છે કે જેને વર્ણન કરવું તો શબ્દમાં વર્ણન કરવું ખૂબ અશક્ય છે. એટલે ભગવાન પોતે એમ કહે છે કે હું મુખ્ય વર્ણન સમજાવશે, તને વર્ણન કરીશ. ભગવાન કહે છે હે અર્જુન, હું જીવ માત્ર હૃદયમાં સ્થિત પરમાત્મા છું. અહમ આત્મા ગુણાકેશ સર્વભૂતા યસય અસ્થિતઃ અહમ આદિસ્ય મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ. હે અર્જુન, હું જીવ માત્ર હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. આપણે આ મહાવિષ્ણુનું દ્રશ્ય આપણે આગળ 2-3 વખત જોઈ ગયા છીએ કે મહાવિષ્ણુના રોમ છિદ્રોમાંથી બધા બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય છે. અને જ્યારે મહાવિષ્ણુ શ્વાસ અંદર લે છે ત્યારે આ બ્રહ્માંડો બધા અંદર સમાઈ જાય છે, અને મહાવિષ્ણુ શ્વાસ બહાર કાઢે છે ત્યારે આ બધા બ્રહ્માંડો છે એ બહાર આવે છે. એટલે ભગવાનમાંથી જ બધું સમસ્ત અધ્યાત્મ અને ભૌતિક બધી જ સૃષ્ટિ છે એ ભગવાનની અંદર જ ઉત્પન્ન થાય છે. દરેક વસ્તુનો આદિ, મધ્ય અને અંત પણ ભગવાન જ છે. હવે ભગવાન 10.21 કહે છે આદિત્યમાં. હવે આપણે ભગવાનની વિભૂતિઓ જાણી રહ્યા છીએ. ભગવાન હવે પોતાની વિભૂતિઓ કહી રહ્યા છે. ભગવાન શું કહે છે? આદિત્યમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મરીચી છું, અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. હવે જે 12 આદિત્યો છે એમાં ભગવાન કહે છે હું વિષ્ણુ છું. તેજસ્વી સૂર્ય હું છું. આપણને એમ થાય કે સૂર્ય કેટલો બધો પ્રકાશિત છે. કોઈ દિવસ કોઈ સૂર્યગ્રહ ઉપર જઈ શકે? વૈજ્ઞાનિકો અત્યારે સૂર્યગ્રહ ઉપર જઈ શકતા નથી. એ લોકો એમ કહે છે કે સૂર્યગ્રહ ઉપર જઈ શકાય એમ નથી. પણ આપણે જે લોકો શાસ્ત્રનું જ્ઞાન છે એ લોકોને ખબર છે કે સૂર્યગ્રહ ઉપર પણ જીવન છે. ત્યાં એવા જીવો છે કે એ લોકો એ સૂર્યની અગ્નિને પણ સહન કરી શકે એવા છે. જે 50 પ્રકારના જે વાયુઓ છે એ વાયુઓની અંદર જે એનો અધિષ્ઠાતા છે એ મરીચી છે. એ મરીચી હું છું. જે એ મરીચી છે એમના સાથે જ આપણા જે દેવહૂતિ માતા છે એમની કન્યા છે, એક એના લગ્ન એની સાથે થયેલા હતા મરીચીના. એમનું નામ છે કલા. કલા નામની જે દેવહૂતિની પુત્રી હતી એનું લગ્ન છે એ મરીચી સાથે થયેલું હતું.
અને નક્ષત્રમાં હું ચંદ્ર છું. ચંદ્રના લગ્ન તો આપણે બધાને ખબર છે કે એમને કેટલી રાણીઓ હતી. 10.22 ભગવાન કે છે વેદોમાં હું સામવેદ છું. તો સામવેદ શા માટે કીધો છે ભગવાનને? ભગવાનને સામવેદ શા માટે પ્રિય છે? હરે કૃષ્ણ, કોઈને ખબર છે ભગવાનને સામવેદ શા માટે પ્રિય છે? હરે કૃષ્ણ. જો ભગવાનને સામવેદ શા માટે પ્રિય છે કે સામવેદ ની અંદર છે ને દેવો અને ગંધર્વો છે ને એ લોકોના ગાયનો છે. અત્યારે જે આપણે સંગીત જે આપણે સાંભળી રહ્યા છીએ ને, તો એ સંગીતની અંદર અત્યારે એવું જેને કહેવાય કે પ્રભુત્વ નથી, પણ હજી હમણાં અકબર રાજા થઈ ગયા ત્યાંની સ્ટોરી આપણને ખબર હશે કે એ વખતે સમ્રાટ તાનસેન, પછી બેજુ બાવરા અને તાનારીરી નામની જે ગાયિકા થઈ ગયા. તો એ લોકો જે છે એ એમનામાં સંગીતમાં એવી તાકાત હતી કે એ તાનસેન સંગીતથી પથ્થર પણ પીગળી જતા હતા. બેજુ હતા એના સંગીતથી અગ્નિ છે પ્રગટી શક્યો હતો, અને તાનારીરી છે એનાથી વરસાદ આવી શક્યો હતો. તો એનો અર્થ શું થયો કે જે સંગીત છે ને સંગીતની અંદર પણ એટલી તાકાત છે કે જે પથ્થરને પણ પીગળાવી શકે, અગ્નિ પણ જે કે પ્રગટાઈ શકે છે, અને વરસાદ પણ લાવી શકે છે. જેવી રીતે આપણી પાસે મંત્ર હતા શાસ્ત્રોની અંદર, જે મંત્ર વિદ્યાથી વરસાદ વરસતો હતો, મંત્રથી અગ્નિ પ્રગટતો હતો, સેમ એવી રીતે હમણાં સુધી પણ આપણી પાસે એ શાસ્ત્રીય સંગીત હતું કે એ સંગીતથી આપણે લોકો જેને કહેવાય કે સંગીતની પ્રભાવથી આપણે બધી વસ્તુ કરી શકતા હતા. કોઈ વ્યક્તિના હૃદયમાં પણ પ્રવેશી શકતા હતા. અત્યારે સંગીત રહ્યું નથી, પણ સામવેદની અંદર એનું જેને કહેવાય કે આખું સંગીત છે. એટલા માટે ભગવાન એમ કહે છે કે વેદોમાં હું સામવેદ છું. દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું, તથા ઇન્દ્રિયોમાં હું મન છું. જો મન છે ને એ દરેક ઇન્દ્રિયોનો રાજા કહેવાય છે. એમ મનથી ઉપર બુદ્ધિ છે, આપણને ખબર છે કે જે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયો ઉપર બુદ્ધિ છે, બુદ્ધિ ઉપર મન છે, ને મનથી ઉપર આત્મા છે. પણ મન એટલું બધું પ્રબળ છે કે એ છે ને વ્યક્તિની બુદ્ધિમાન મનુષ્યની બુદ્ધિ પણ હરી લે છે. એવું આપણે આપણા ભગવદ ગીતાની અંદર આપણે જ્ઞાન લેશું કે મન એટલું બધું સર્વશ્રેષ્ઠ છે, એટલું બધું પ્રબળ છે કે એનાથી વ્યક્તિની બુદ્ધિ પણ હરી જાય છે. હરે કૃષ્ણ માતાજી. ભગવાન એમ કે છે ઇન્દ્રિયોમાં હું મન છું, અને સમસ્ત જીવોમાં રહેલી પ્રાણશક્તિ ચેતના જ હું છું. આપણે ગોલોકા ચાર્ટમાં જોઈ ગયા કે આખી ભૌતિક સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ગઈ, બધા જીવો ગર્ભાન્વિત થઈ ગયા, પછી ચેતનવંતી કરવા માટે ભગવાનને પોતે શિરોદર્શ વિષ્ણુ તરીકે પ્રવેશ કરે છે. એટલે કે ચેતના પણ ભગવાન છે. 10.23 ભગવાન શું કે છે? હું સર્વ રુદ્રોમાં શિવજી છું, યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર છું, વસુઓમાં હું અગ્નિ છું, અને બધા પર્વતોમાં હું મેરુ પર્વત જ હું છું. ભગવાન એમ કે છે હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેના નાયકોમાં હું કાર્તિકેય છું, અને જળાશયોમાં હું સમુદ્ર છું. બૃહસ્પતિ આપણને ખબર છે બધા દેવોના ગુરુ છે. કાર્તિકેય બી આપણને ખબર છે શંકર ભગવાનના પુત્ર છે, જેમનો જન્મ જ સેનાપતિ બનાવવા માટે થયો હતો, કે જેમનો જન્મ રાક્ષસોને મારવા માટે થયો હતો. અને જળાશયોમાં હું સમુદ્ર છું. સમુદ્ર કેવો વિશાળ છે એનો જેનું કહેવાય કે કોઈ એને માપી શકતું નથી. એ આપણે જોઈએ તો ખબર પડે કે ભગવાનની એ વિભૂતિ છે. મહર્ષિઓમાં હું ભૃગુ ઋષિ છું, વાણીઓમાં દિવ્ય ઓમકાર છું, સર્વ યજ્ઞમાં પવિત્ર નામનો જપ હું છું, અને સર્વ સ્થાવરમાં હિમાલય પણ હું છું. હવે જે ખ્યાતિ નામની દીકરી હતી ને દેવહૂતિની, એના લગ્ન છે ભૃગુ ઋષિ થયા હતા. જે દેવહૂતિની 9 પુત્રીઓ છે ને એ 9 પુત્ર લગ્ન છે બધા મહર્ષિ સાથે થયા હતા. તો એમાં આજે ભૃગુ ઋષિ પણ ખૂબ જ મહર્ષિ શ્રેષ્ઠ છે. વાણીમાં દિવ્ય ઓમકાર હું છું. કોઈ એમ કહેતું હોય કે ભગવાન કૃષ્ણ ભગવાનનું નામમાં તો ઓમ આવે નહીં, આપણે તો હરે કૃષ્ણ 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 હરે હરે બોલીએ છીએ ને. બીજા બધા મંત્રો હોય તો દાખલા તરીકે ઓમ નમો શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એમાં ઓમ આવશે. પણ બાકી આપણે કૃષ્ણ ભગવાન જપ કરશું તો એમાં ક્યારે ઓમ આવશે નહીં. તો ભગવાન એમ કે છે મારું નામ છે ને એ જ ઓમકાર છે. તો ભગવાનનું નામ આપણે હરે કૃષ્ણ બોલીએ છીએ એમાં જ ઓમકાર આવી જાય છે. તો આપણે સ્પેશિયલ ઓમકાર બોલવાની જરૂર રહેતી નથી, કારણ કે ભગવાન છે એ પોતે જ ઓમકાર છે. તો પછી ઓમકારની જરૂર રહેતી નથી. સર્વ યજ્ઞમાં પવિત્ર નામનો જપ હું છું. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી આપણે કહીએ છીએ ને, તો એ આપણે આ 10.25 શ્લોકની અંદર આવે છે. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી ભગવાન પોતે આ શ્લોકમાં કહે છે. એવું નથી કે બીજા બધા ભાગવતની અંદર, ચૈતન્ય ચરિત્રામૃતની અંદર, એની અંદર પદ્મપુરાણમાં બધે આપેલું છે. ઇવન ભગવદ ગીતાની અંદર પણ ભગવાન કહે છે કે પવિત્ર નામનો જપ એ જ યજ્ઞ હું છું. અત્યારે કળિયુગની અંદર પણ આપણે ફક્ત હરે કૃષ્ણ મંત્ર જપ જ કહી શકીશું. આપણે આગળ પણ ચર્ચા થઈ ગઈ છે. હું સર્વ વૃક્ષમાં અસ્વસ્થનું વૃક્ષ છું, અને હું જ દેવર્ષિમાં નારદ છું.
તો અશ્વત્થનું વૃક્ષ કેવું છે આપણને ખબર છે કે કોઈ બી વખતે અશ્વત્થ વૃક્ષ હોય એ જયારે મોટું થાય અને પછી એની વડવાઈઓ જમીનમાં જાય એટલે પાછું એ વડવાઈઓ છે એ પાછી મૂળ તરીકે જમીનમાં જતું રહે અને પાછું વૃક્ષ થઈ જાય. તો ક્યારે અસ્વસ્થ વૃક્ષ છે એનો આદિ ને અંત આપણને ખબર પડતી નથી. એટલા માટે ભગવાનએ પોતાના માટે અસ્વસ્થ વૃક્ષની વ્યાખ્યા આપી છે. દેવર્ષિઓમાં નારદ છો. જો નારદ ઋષિ છે એ ઋષિ ખરેખર એમના પાસે એવી એટલી બધી તાકાત હતી કે એ પોતે સદેહે કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે વિચરી શકતા હતા. કોઈ બી વ્યક્તિને, અને ઇવન ભગવાનના એવા પરમ ભક્ત હતા, એવા ભક્ત હતા છે કે જે જયારે કોઈ ભક્તને તકલીફ પડે અથવા તો ભગવાનને પોતાનું કઈ કાર્ય કરાવવું હોય તો તરત પેલા નારદજીને મોકલે છે. જો તમે બધા પિક્ચરમાં કે સ્ટોરીમાં કે સિરિયલમાં જોયું હશે કે કોઈને કંઈક આવે ને તો નારદજી ઉભા રહી જાય આવીને. તો બીજા બધા લોકો છે અત્યારે ભૌતિક દુનિયામાં છે નારદજી એમ કે છે કે નારદ વેળા કરે છે, કારણ કે નારદજી દરેક જગ્યાએ પહોંચી જાય છે. તો આપણે બધા લોકો નારદજીને ચિત્ર ખોટું કરી રહ્યા છીએ કે નારદજી ખરેખર ભગવાન જ જેવા છે. એટલે ઘણી જગ્યાએ નારદજીનો ઉલ્લેખ ભગવાન તરીકે પણ થયેલો છે. તો એ ભગવાન સમકક્ષ છે, ભગવાન જેવા છે, પણ આપણે એમને સમજી શકતા નથી. દેવર્ષિ નારદ એટલા મહાન છે. હું ગંધર્વોમાં ચિત્રરથ છું અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. મેં અત્યારે જ વાત કરી કે ભાગવતમની અંદર કદર્મ મુનિ છે એ ભગવાનની આરાધના કરે છે અને પછી ભગવાનનો પોતાનું ઘરે અવતરણ થાય એના માટે ભગવાન માટે તપ કરે છે અને પછી ભગવાન એમને વરદાન આપે છે અને કપિલ મુનિ તરીકે એમના ઘરે જન્મ કરે છે. અને એ જ કપિલ મુનિ છે કે એમની માતાજીને સાંખ્ય દર્શન અને ભક્તિનું આખું જ્ઞાન આપે છે. એના માટે આખો આઈ થિંક ચોથું સ્કંદ આખો ભાગવતનો આવે છે કે જેની અંદર ભગવાન કપિલ છે સાંખ્ય યોગ તો આપે છે પણ સાથે સાથે ભક્તિનો મહિમા અને ભક્તિ યોગ વિશે પણ આખું ચેપ્ટર બધા લે છે કે કેવી રીતે કેટલું ભક્તિનો મહિમા છે. એના માટે આપણે ભાગવતમ વાંચવું પડે. તો સિદ્ધ પુરુષ કીધા છે અને કપિલ મુનિ પણ પોતે ભગવાન જ છે. અશ્વ મને ઉચ્ચ શ્રવા જાણ કે જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયેલો હતો અને ગજરાજોમાં હું ઐરાવત છું અને મનુષ્યમાં હું રાજા છું. આપણને બધાને ખબર છે કે સમુદ્ર મંથન થયું ત્યારે એમાંથી સૌથી પહેલા વિષ ઉત્પન્ન થયું હતું અને પછી બીજી બધી ઉત્પત્તિ થઈ હતી. એમાં સુરભી ગાય પણ હતી, ઉચ્ચ શ્રવા નામનો અશ્વ પણ થયો હતો, પછી ઐરાવત પણ ઉત્પન્ન થયો હતો. એ બધા છે, એ બધા ભગવાન એમ કે છે એ બધાનો હું પ્રાધાન્ય કરું છું. પછી ભગવાન કે છે હું શસ્ત્રોમાં વજ્ર છું અને ગાયોમાં સુરભી છું. પ્રજાપતિના કારણોમાં હું પ્રેમના દેવ કામદેવ છું તથા સર્પોમાં હું વાસુકી છું. આગળ પણ કીધું કે વજ્રમાં સૌથી શ્રેષ્ઠ વજ્ર કરાય છે વજ્ર કહેવાય છે અને શ્રેષ્ઠ ગાય સુરભી કહેવાય છે. અને ભગવાન એમ કે છે કે જે પ્રજાની ઉત્પત્તિ થાય છે એના માટે જે પ્રેમનું કારણ છે એ કામદેવ હું જ છું. અને સર્પોમાં વાસુકી સર્પ પણ હું છું. જે વાસુકી સર્પને ભગવાન શિવે ગળામાં ધારણ કરેલા છે. આપણે એમ કહીએ છીએ ને કે શંકર ભગવાનના ગળામાં જે વાસુકી છે એ ભગવાન વિષ્ણુનું જેને કહેવાય કે પ્રતીક છે. અને અનેક ખેણવાળા નાગોમાં હું અનંત શ્રેષ્ઠ છું તથા જળચોરોમાં હું વરુણદેવ છું અને દિવંગત પિતૃઓમાં અર્યમા અને નિયોગોનું પરિવર્તન કરનારા નિયોગોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. મેં હમણાં જ કીધું કે આપણને ખબર નથી કે યમરાજ કેવા છે, આપણે નથી જોયા એટલે આપણને ખબર નથી, પણ જે મૃત્યુદેવ છે કેવા છે એ આપણે જયારે જે લોકો ભગવાનને નહીં માનતા હોય એ લોકોને પણ મૃત્યુદેવનું છેલ્લી ઘડીએ તો સ્મરણ થશે અને એમનો સાક્ષાત્કાર થશે. તો એ પણ ભગવાન કે હું જ છું. અને જે પિતૃઓ છે આપણને ખબર છે કે પિતૃઓના જે દેવ છે અરિયામાં છે. તો જયારે યમરાજ છે એ વિદુરજી જયારે યમરાજના અવતાર તરીકે એમને જયારે શ્રાપ મળ્યો યમરાજને, ત્યારે વિદુરજીનો જન્મ થયો. તો એ વખતે એમની જે પોસ્ટ ખાલી પડી ત્યારે એમની પોસ્ટ ઉપર અરિયામાં બિરાજમાન થયા હતા. આપણે કહીએ કે ડેપ્યુટેશન અરિયામાને મળ્યું હતું. જે પિતૃઓના જે રાજા છે એના અધિષ્ઠાતા દેવ છે. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. જો ભક્તરાજ પ્રહલાદ હતા એ હતા દૈત્ય બરાબર, પણ ભગવાનના ભક્ત હતા એટલે ભગવાન કે છે અસુરોમાં હું પ્રહલાદ છું. દમન કરનારમાં હું કાળ છું. પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં હું ગરુડ છું. જો સૌથી શક્તિશાળી જો પશુ હોય તો એ સિંહ છે. આપણે ગરુડજીને તો જોયા નથી બરાબર, પણ આપણે સિંહ બધાએ જોયા હશે કે કેટલા બધા શક્તિશાળી છે. તો એ શક્તિશાળી શક્તિ છે એ ભગવાન કે છે હું છું. પવિત્ર કરનારામાં હું વાયુ છું. શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. માછલીઓમાં હું મગર છું તથા વહેતી નદીઓમાં હું જ ગંગા છું. હે અર્જુન, હું સમગ્ર સર્જનનો આદિ તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા છું અને તર્કશાસ્ત્રમાં હું જ નિર્ણાયક સત્ય છું.
જો કોઈ વ્યક્તિ તર્ક કરતું હોય અને તર્ક વિતર્કમાં એમ કે હું જીતી જાઉં, તો એ જયારે એ જીતે ને તો એ નિર્ણાયક સત્ય ભગવાન કહે છે કે હું જ છું. સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા. હવે અધ્યાત્મ વિદ્યા એટલે કઈ વિદ્યા? કે આપણે આગળ સમજી ગયા કે જે જીવનો સ્વભાવ છે અધ્યાત્મ છે. તો અધ્યાત્મ એટલે કે આત્માનો સ્વભાવ. તો હવે આત્માના સ્વભાવને એટલે આત્મા માટે જે વિદ્યા છે એને કહેવાય અધ્યાત્મ વિદ્યા, કે જે બધા આપણે અત્યારે બધા ભણી રહ્યા છીએ. તો એ અધ્યાત્મ વિદ્યા જયારે આપણને પ્રાપ્ત થાય ત્યારે ભગવાન કહે છે એ અધ્યાત્મ વિદ્યા પણ હું જ છું. અક્ષરોમાં હું અકાર છું, સમાસોમાં દ્વંદ્વ સમાસ છું, શાશ્વત કાળ પણ હું છું અને શસ્ત્રાઓમાં બ્રહ્મ પણ હું છું. આપણે કોઈ બી શબ્દનું આપણે ક એમ લખીએ તો ક આખો છે ને ક વત્તા અ આવે ને તો જ ક આખો થાય. જે લોકો સંસ્કૃત ભાષાના જે શીખતા હશે, ગ્રામર સંસ્કૃતનું વ્યાકરણ જે શીખતા હશે એ લોકોને ખબર હશે કે આપણે જોઈએ છીએ કે આપણે સંસ્કૃત શબ્દની અંદર ક્યારેક ઘણી વખત ન ખોડો એમ આવે છે. તો એ ન ખોડો હોય ને એ ન આખો ક્યારે થાય? એ ન વત્તા અ થાય ને તો જ ન આખો થાય. અહમ એમાં મ આપણે ખોડો બોલીએ છીએ, અહમ મ નથી બોલતા. અહમ એટલે મ અડધો કહેવાય. એ મ ની વત્તા અ થાય ને પછી અહમ મ થાય. એટલે અક્ષરોમાં જયારે અ મિક્સ થાય ને એ જ વખતે અક્ષર છે પૂરો થાય છે. એટલે જો અ ન હોય તો અક્ષર પણ પૂરો થતો નથી. દ્વંદ્વ સમાસ એ આપણે હું અને તું, રામ અને રહીમ, એમાં આપણે જે બે શબ્દ બોલીએ છીએ ને રામ અને સીતા, એ દ્વંદ્વ સમાસ કહેવાય. આ બે દ્વંદ્વ સમાસ છે. ભગવાન કહે છે હું છું. શાશ્વત કાળ અને શસ્ત્રામાં બ્રહ્મા પણ હું છું. હું જ સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનાર ઉત્પન્ન કરનારો સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. સામવેદના મંત્રોમાં હું ભુવાસ્મ છું. સર્વ છંદોમાં હું ગાયત્રી છું. મહિનાઓમાં હું માર્ગશ્રેષ્ઠ છું અને ઋતુઓમાં હું વસંત ઋતુ છું. હવે જો મંત્રોમાં ગૃહાસમ મંત્ર છે એ તમને બધાને કદાચ ખબર હશે, બરાબર. પણ સર્વ છંદોમાં હું ગાયત્રી છું. તો એવું શા માટે ભગવાન કહે છે? તો તમને કદાચ ખબર હશે કે આપણા જે ભગવદ ગીતાના શ્લોક છે એ મોટા ભાગના શ્લોક છે ને અનુષ્ટુપ છંદમાં છે. અનુષ્ટુપ છંદમાં કેવું હોય કે એમાં 4 ચરણ હોય. એ 4 ચરણ હોય ને એમાં એક ચરણમાં 8 અક્ષર હોય, એટલે અનુષ્ટુપ છંદ કહેવાય. તો જે ભગવાને ગીતા કીધી છે એ આખી ગીતા 70% ગીતા છે ને એમને અનુષ્ટુપ છંદમાં કીધી છે. તો ભગવાન જયારે કઈ બી શબ્દ બોલી રહ્યા છે તો એ આપણી જેમ છે ને કે આપણે તો જેને કહેવાય ને કે કોઈ અંતે ચાલુ આપણું શરૂઆતે ન હોય ને આપણો છેડો કોઈ દી ન હોય એમ. તો ભગવાન શરૂઆત કરે છે એ પણ છંદથી કરે છે અને એન્ડ કરે છે એ પણ છંદથી કરે છે. તો એમાં જે છંદમાં જે સર્વશ્રેષ્ઠ છંદ છે ને એ ગાયત્રી છંદ છે, બરાબર. એ તમે જયારે ગાયત્રી જયારે તમને ગુરુ આપે, ગાયત્રી મંત્ર આપણે એક જ સમજીએ છીએ કે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત, બરાબર. તો આપણે જે આ ગાયત્રી મંત્ર જાણીએ છીએ, બરાબર, આ સિવાય પણ ગાયત્રી મંત્ર છે એ આપણને આપણા ગુરુ જયારે દીક્ષા લઈએ ત્યારે આપે છે. હું છળ કપટ કરનારાઓમાં ધૂત છું અને તેજસ્વીઓનું તેજ છું. વિજય છું, સાહસ છું તથા બળવાનોનું બળ પણ હું છું. ભગવાન સારું તો છે જ, આપણે તમને કીધું ને ભગવાન શ્રેષ્ઠ વસ્તુમાં, સારી વસ્તુમાં તો છે જ, પણ કપટ કરનારમાં ભગવાન કે કપટી પણ હું છું. કોઈ વ્યક્તિ એમ કે હું સૌથી વધારે કપટ કરીને જીતી લઉં તો આપણે તો જાણીએ છીએ કે ભગવાન તમે ગમે એટલું કપટ કરવા જશો તો ભગવાન કે છે કે હું એ તમારું કપટ છે એ તમારું શ્રેષ્ઠ તમને નહીં થવા દો. ઇન્દ્ર રાજા એમ કે છે કે હું 12 mm ખાંગા કરીને તમને બધાને પાણીમાં ડુબાડી દઉં, તો ભગવાન એક જ ટકલી આંગળી ઉપર ગોવર્ધન ઉચકે છે, બરાબર. પછી જયારે આપણને ઘણી વખત એમ થાય કે કોઈ વરદાન માગે, આપણને ખબર છે કે હિરણ્યકશિપુ કે એ વરદાન માગે છે જયારે, તો એવી કપટ કરે છે કે હું કોઈ દી ન મરું, દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, પશુથી ન મરું, મનુષ્યથી ન મરું. તો ભગવાન કેવું રૂપ ધારણ કરે છે? તો ભગવાન છે ને એ આપણે ક્ષેત્ર કોઈને જઈએ ને તો ભગવાન કોઈ દી છેતરાતા નથી. ભગવાન છે ને ક્યારેય કોઈને છેતરાતા નથી. ભગવાન જો એમને કંઈક કોઈને એમ લાગે ને કે આ વ્યક્તિ છેતરવાથી જ આગળ મારાથી આગળ એને જીતી શકાશે, તો ભગવાન ખોટું બોલી લે છે, આપણને ખબર છે, બરાબર. હું ઋષિઓમાં વાસુદેવ તથા પાંડવોમાં અર્જુન છું. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય, કે જે શુક્રાચાર્ય છે એ દૈત્યોના ગુરુ છે. અને વાસુદેવ ઋષિવંશી આપણને ખબર છે, ભગવાન કૃષ્ણ ઋષિવંશમાં ઉત્પન્ન થયેલા છે, જન્મ લીધેલો છે અથવા તો પ્રગટ થયેલા છે. અને પાંડવોમાં ભગવાન પોતાને અર્જુન કહે છે, કારણ કે ભગવાનના જે શ્રેષ્ઠ છે, પ્રિય માણ્યા છે એ અર્જુન છે. અને સર્વ મુનિમાં વ્યાસ, ભગવાન વ્યાસ મુનિ છે, પણ એ વ્યાસજી છે ભગવાનનો અવતાર જ છે.
છતાં પણ ભગવાન એમ કે છે કે એ વ્યાસ છે હું જ છું. અજરાગમાં દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું અને બીજાની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા છું અને રહસ્યમાં હું મૌન છું અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. સવારમાં જ કેતન પ્રભુજીના ક્લાસમાં જે ચર્ચા થઈ રહી હતી ને, માતાજીઓ ચર્ચા કરી રહ્યા હતા કે બાળકોને દંડ આપવો તો કેવી રીતે આપવો. ત્યારે પ્રભુજી કહે છે કે બાળકોને ક્યારેય મારવા નહીં, એમને દંડ બીજી રીતે પણ આપી શકાય છે. એક માતાજીએ બહુ સરસ કીધું હતું, કોણે કીધું મને ખબર નથી, પણ એમ કીધું હતું કે આપણે એમ કહેશું ને બાળકને, જો હું તારી 2 કલાક સુધી વાત જ નહીં કરું, તું આવું કરીશ ને તો એ બાળકને નહીં ગમે. આ પણ બાળકનો દંડ જ છે, બરાબર. એટલે કે દંડ આપવો જરૂરી છે. ભગવાન આપણને શું કે છે, કોઈ બી ખોટું કામ થાય તો એને દંડ આપવો જરૂર છે. ક્યારે એવું નહીં રાખવાનું કે દંડ આપવો નહીં. એટલે હંમેશા દરેક ભગવાન જે વસ્તુ કે છે એ વસ્તુ આપણે સમજવી જોઈએ. આપણે એમ કહીએ કે અહિંસા પરમ ધર્મ, તો ભગવાન તો એમ કે છે કે જરૂર પડે તો હિંસા કરવી જોઈએ, તો એ કરવી જોઈએ. રહસ્યમાં હું મૌન છું, એ રહસ્ય કેવી રીતે? ઘણી વખત આપણે કોઈ કામ કરવું હોય, બરાબર, તો જે બોલવાથી નથી થતું ને એ મૌન રહેવાથી થાય છે. એ ઘણાને અનુભવ થયો હશે કે આપણે એમ થાય કે આપણે આટલું બોલી લઈએ તો આપણું કામ થઈ જશે, પણ એ ત્યારે નહીં થાય. પણ જયારે તમે એ વસ્તુ, આ જે મૌન છે ને એ વસ્તુ એ રહસ્યમાં મૌન કે છે, કે એ એવું રહસ્ય છે કે એ વખતે તમે જયારે મૌન રહેશો ને તો તમારું એ કામ થઈ જશે. જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. ભગવાન શું કહે છે કે દરેક વસ્તુનો બીજ સૌથી જ ત્રીજા અધ્યાયમાં જ આપણે શીખાતા કે કોઈ પણ વસ્તુ જે કોઈ વસ્તુ છે, કોઈ વૃક્ષ છે મોટું થાય, એ મોટું થાય તો એનું જે બીજ વગર એ મોટું થઈ શકે નહીં. તો એ બીજ છે એ ભગવાન કહે છે હું છું. કોઈ પણ વસ્તુનો જે ઉત્પત્તિ કરતા છે એ ઉત્પત્તિ કરતા માટે બીજની જરૂર પડે, તો એ બીજ જ હું છું. કોઈ પણ વસ્તુ એવી નથી, કોઈ જેને કહેવાય કે નિર્જીવ કે સજીવ, એ કોઈ વસ્તુ એવી નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. એટલે આપણે આગળ પણ જોઈ ગયા કે પ્રકૃતિ, જે ભૌતિક પ્રકૃતિ છે, ચર અને અચર, એ બધું છે એ ભગવાનની જેને કહેવાય કે વિભૂતિ છે. હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિનો તો અંત જ નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિનો એક સંકેત માત્ર છે. એક સંકેત છે. ભગવાન શું કહે છે? ફક્ત એક સંકેત, આપણે ઈશારો કહીએ, એક મારો ઈશારો છે એવું કહે છે ભગવાન. ભગવાન એમ કહે છે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. ભગવાનના આપણે ખબર છે કે રોમ છિદ્રમાંથી બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે. રોમ છિદ્રમાંથી. હવે આપણા જે રૂવાટી હોય એ કેટલીક સૂક્ષ્મ હોય, એ આપણે જોઈ નથી શકતા. તો ભગવાન એમ કહે છે એક સ્ફુલિંગ માત્રથી હું બ્રહ્માંડોની ઉત્પત્તિ કરું છું, કે જે આપણી સમજ શક્તિની બહાર છે, આપણી જેને કહેવાય આપણી ચિંતન શક્તિની બહાર છે. આપણે એનું ચિંતન કરી શકતા નથી, આપણે અચિંત્ય કહેવાય. એટલે ભગવાન છે એ અચિંત્ય છે, આપણી ચિંતન શક્તિની એકદમ બહાર છે. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. ભગવાન કહે છે આ બધા બ્રહ્માંડ છે એ ભગવાન પોતે જ ધારણ કરે છે. આ આપણે એક દોરામાં જેમ બધા મોતી ગૂંથાયેલા હોય એમાં બધા બ્રહ્માંડ છે ગૂંથાયા છે, પણ બ્રહ્માંડ આપણને ભગવાન દેખાઈ રહ્યા નથી, પણ બ્રહ્માંડ સમગ્ર જગતમાં છે. આ શ્લોકમાં સ્ફુલિંગ માત્ર એટલે શું? સ્ફુલિંગ માત્ર એટલે એક સ્ફુલિંગ, મેં કીધું ને એક આપણો રોમ છિદ્ર છે, એ રોમ છિદ્ર છે, જેટલું નાનકડું એવું છિદ્ર છે એમાંથી ભગવાન છે પોતે બધું ઉત્પત્તિ કરી શકે છે. હા, હવે ક્વિઝ નો સમય છે. ક્વિઝ કોઈને બાકી હોય તો. આદિત્યમાં ભગવાન વિષ્ણુ છું, તારાઓમાં ભગવાન કૃષ્ણ છે, ભગવાન મહામંત્ર છે, છંદ છે, નારદ છે, હિમાલય છે. ક્વિઝ છે આ, બરાબર. અને જે લોકોને ક્વિઝ ભરવાની બાકી હોય એ બધા ક્વિઝ ભરી લેજો. જો આ અધ્યાયની અંદર આપણે જે બધું શીખા ને, જેને કહેવાય કે ભગવાનની વિભૂતિ આપણે જોઈને, પણ આ ભગવાનની વિભૂતિ કેવી છે કે આપણે જેને કહેવાય, મેં અત્યારે જ કીધું કે આપણે ચિંતનની બહાર છે. આપણે ચિંતા જ ના કરી શકીએ. આપણે જસ્ટ એટલો વિચાર કરી શકીએ કે જ્યારે તમને કોઈ સરસ વસ્તુ દેખાય કે આ વસ્તુ કેટલી સરસ છે, અથવા કોઈ ભયંકર દેખાય કે આ કેટલી ભયંકર છે, તો એ જે સારી ભયંકર છે ને એ, અને જે ભયંકર છે એ તો ખાલી આપણને જે દેખાઈ રહી છે ને એ તો ભગવાનનું જે એમની વિભૂતિ છે એનો અંશ માત્ર છે. ભગવાન જે તમને સારું લાગે છે તો ભગવાન તો એટલા સરળ ઈશ્વર છે એમનું કે આપણે ચિંતન એનું ચિંતન જ ન કરી શકીએ. ભગવાન અચિંત્ય છે, એટલા ભગવાન શ્રેષ્ઠ છે. તો આટલા ભગવાન શ્રેષ્ઠ છે એ ભગવાનને આપણે પાર પામવા હોય તો કોઈ વ્યક્તિ, ઘણા વ્યક્તિ એમ કે છે કે મને તો ભગવાને સપનામાં દર્શન દીધા હતા
મને તો ભગવાને એમ કીધું કે તું આમ કર, મને ભગવાને એમ કીધું કે તું આમ કર, મને ભગવાને એમ કીધું તું આમ કર, બરાબર. તો ઘણા લોકો એમ કહેતા હોય છે કે મેં તો ભગવાનને આવી રીતે જોયા હતા, ભગવાન મેં તો આવી રીતે ભગવાનને જોયા હતા. ઘણા લોકો કહેતા હોય છે, ઘણા અત્યારે તો એમ જ કહેતા હોય છે કે ભગવાન, હું જ ભગવાન છું. તો હવે જે આ અનંત બ્રહ્માંડના સ્વામી છે, જે ભૌતિક જગત છે, એ જે મેં તમને કીધું હતું કે 75% આધ્યાત્મિક જગત છે, જે આપણે કલ્પના નથી કરી શકતા, અને આ ભૌતિક જગત 25% છે કે જે એ જગતની પણ આપણે કલ્પના નથી કરી શકતા. એના જો સ્વામી હોય તો એ વ્યક્તિ આપણા માટે શું નવરી બેઠી છે કે આપણને દર્શન દે, કે આપણને સપનામાં આવે? હે, એ વ્યક્તિ આપણને ક્યારે આવે? હા, આવી શકે, નો ડાઉટ, એ પણ આવી શકે. પણ જયારે કોઈ સામાન્ય વ્યક્તિ એમ કે તો એને ભગવાનની ભક્તિ વગર ના મળે. અને એ વખતે આપણે જયારે ભગવાનને પ્રાપ્ત કરવા માટે જેને કહેવાય કે ઘણું બધું જેને આપણને જ્ઞાન મળે, અને પછી આપણે એ વસ્તુને ફોલો કરીએ, આપણે ગુરુનું શરણ લઈએ, એ ગુરુ આપણને સમજાવે કે તમે ભગવત પ્રાપ્તિ કરવી હોય તો ભક્તિની સેવા કરવી પડે, ફક્ત ભગવાનની સેવા કરવી પડે, ભક્તિની સેવા કરવી પડે. અને એ ભક્તિની સેવા એટલે ભગવાનનું જેને કહેવાય કે કન્ટિન્યુઅસ, ભગવાન કે સતતમ કીર્તન તે હતો, 24 કલાક ભગવાનનું સ્મરણ કરવું પડે, અને હંમેશા ભગવાનના સ્મરણમાં જ આપણે લીન રહેવું પડે. દરેક કામ કરીએ એમાં આપણે ભગવાનને મિડલમાં રાખવા પડે. તો આ બધી વસ્તુ કરીએ તો શ્યોર ભગવાન તમને સપનામાં આવે. એ લોકોને આવી શકે, પણ જે લોકો જે સામાન્ય વ્યક્તિ હોય કે જેને ક્યારેય, જેને કહેવાય કે ભગવાનની કોઈ દિવસ માળા નથી કરેલી, ફક્ત જેને કહેવાય કે બીજી બધી વાતો મારી તમારી યુટ્યુબમાં સર્ચ કરીને બધું જોયું હોય ને, સિરિયલો જોઈ હોય ને, ટીવી જોયું હોય ને, એમાંથી ભગવાનને ખાલી સમજ્યા હોય, એ લોકોને ક્યારે ભગવાન સપનામાં ન આવે, ભગવાન ક્યારે દર્શન ન દે? ભગવાન દર્શન દે છે, નથી દેતા એવું નહીં. આ ભૌતિક જગતમાં જ આપણને દર્શન થશે, પણ એના માટે ભગવાનનું ચિંતન કરવું પડે. અને એમનું ચિંતન કરવા માટે ભગવાનની વિભૂતિ જાણવી પડે. વિભૂતિ જાણ્યા પછી આપણે શ્રદ્ધા વિશ્વાસ બેસે. જો આ બધું સ્ટેપ બાય સ્ટેપ થાય પછી આપણને હજી આગળ, હજી તો આ 10મો અધ્યાય છે, હજી આપણને ભગવાન આગળ દર્શન આપશે અને આપણને થોડી વધારે શ્રદ્ધા બેસે. આપણે આ કળિયુગના પતિત જીવો છીએ, તો આપણે પતિત જીવોને ભગવત પ્રાપ્તિ કરવી હોય તો એના માટે જેને કહેવાય ને કે બહુ લાંબો પંથ છે, આપણે પથ કાપવાનો, બહુ લાંબો પથ કાપવાનો છે. અને એના માટે આપણે ભગવાન વિશેનું જ્ઞાન લેવું પડે. ભગવાન વિશેનું જ્ઞાન ક્યાંથી લેવું એ પણ આપણને ભગવાન સમજાવે ગીતામાં, કે કેવી રીતે જ્ઞાન લેવું જોઈએ, ક્યાંથી જ્ઞાન લેવું જોઈએ. એવમ પરંપરા પ્રાપ્તિ, ભગવાને કીધું કે પરંપરામાં જ્ઞાન લેવું જોઈએ. આ બધું જયારે સ્ટેપ બાય સ્ટેપ એકદમ ફોલો થાય ત્યારે આપણને ભગવત પ્રાપ્તિ થઈ શકે, અથવા ભગવાન વિશે થોડું ઘણું જાણવા મળી શકે. હરે કૃષ્ણ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા હરે કી જય. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે